હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. તો આજે આપણે બનાવીશું વેજ ફ્રેન્કી. તો ચાલો આપણે બનાવીએ વેજ ફ્રેન્કી. ફ્રેન્કી બનાવવા માટે 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને 1 કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. અને હવે એની અંદર 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરશું. બે થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યા બાદ હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આની અંદર આપણે થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું. જે આપણે રોટલીનો લોટ હોય છે એવો લોટ આપણે બાંધવાનો હોય છે, એ રીતનો આપણે લોટ બાંધશું. લોટ હવે આપણો સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આની અંદર 1 ચમચીથી ઓછું તેલ એડ કરશું અને સરસ રીતે મસળી લેશું. અને હવે આ લોટને આપણે 10 થી 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું કે જેથી કરીને સરસ રીતે લોટની અંદર કોણ આવી જાય. લોટને આપણે ઢાંકીને રાખી દઈશું. હવે આપણે ફ્રેન્કીને લગાવવા માટે ચટણી બનાવશું. ચટણી માટે 7 થી 8 લસણની કળીઓ લીધેલી છે. જો લસણ ન નાખવું હોય તો પણ ચાલે. અને આદુનો ટુકડો લીધેલો છે નાનો એવો. અને 2 થી 3 મરચાં લીધેલા છે, તીખા મરચાં લીધેલા છે. અને કોથમીર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. અને હવે આની અંદર 1 લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ થઈ ગયા બાદ હવે આની અંદર તમારે 1 થી 2 ચમચી જેટલું પાણી લઈને આને આપણે ક્રશ કરી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. જો થોડું પાણી વધુ જોઈએ તો તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બની ગઈ છે. એને આપણે સાઈડમાં રાખીને આપણે લોટ જોઈ લઈએ. લોટ હવે સરસ રીતે કૂણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ જે આપણે રોટલીનો લોટ હોય એવો જ લોટ છે. એના આપણે લુવા બનાવી લેશું. અને જે આપણે લુવા બનાવ્યા હતા હવે એની આપણે રોટલી બનાવી લેશું. કોરો લોટ છાંટીને આપણે રોટલી બનાવી લેશું. બહુ જાડી નહીં, પતલી નહીં, મીડિયમ સાઈઝની રોટલી બનાવશું આપણે. આવી જ રીતે આપણે બધી રોટલી બનાવી લેશું. અને હવે આપણે રોટલીને શેકશું. તવી આપણી ગરમ થાય એટલે એની અંદર રોટલી નાખશું. એક ભાગ શેકાઈ જાય એટલે આપણે હવે બીજી સાઈડ શેકશું. રોટલીને આપણે કાચી પાકી રહે એ જ રીતે શેકવાની છે. તમે જોઈ શકો છો કે રોટલી હવે સરસ રીતે શેકાઈ ગઈ છે. એવી જ રીતે આપણે બધી રોટલી શેકી લેશું. આને આપણે અત્યારે ખાલી રોટલીને શેકીએ છીએ, પછી આને થોડી વાર માટે ઠંડી થવા દેશું અને પછી આને આપણે ઓછા તેલમાં તળી લેશું. હવે આપણે ફ્રેન્કી બનાવવા માટેની જે કટલીક બનાવીએ છીએ એ બનાવશું. એના માટે 2 થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને 1 મિનિટ માટે એને સાતળવા દેશું. પછી અંદર મસાલા એડ કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 થી 1.5 ચમચી જેટલો ફ્રેન્કીનો મસાલો અથવા તો ચાટ મસાલો એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી હળદર અને લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. અને આ બધુંને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. અને આ મસાલાને આપણે 1 મિનિટ માટે કૂક થવા દેશું કે જેથી કરીને મસાલા સરસ રીતે ચડી જાય. અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું, નહીંતર ચટણી આપણી બળી જશે. તેલ જો તમારે આમાં હજી ઓછું વાપરવું હોય તો તમે હજી ઓછું વાપરી શકો છો.
1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર બાફેલા બટેટા છે એ આવી રીતે હાથથી મેશ કરીને એડ કરશું. તમે કદ્દુ ક્રશ કરીને પણ અંદર એડ કરી શકો છો. 4 થી 5 બટેટા લીધેલા હતા અને એને બાફીને આ રીતે મેશ કરીને અંદર એડ કરેલા છે. અને હવે આને સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર કોથમીર એડ કરશું. હવે આપણે સેલડ બનાવશું. સેલડ માટે 1 કપ જેટલી કોબી લીધેલી છે, 1 કપ જેટલું ગાજર અને 1 ડુંગળીને આવી રીતે સ્લાઇસ કરેલી છે, કેપ્સિકમ લીધેલું છે. અને હવે આની અંદર લીંબુનો રસ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આને થોડીવાર માટે સાઈડમાં રાખીએ. આપણે જે કટલેસ માટે બનાવ્યું તો એને અંદર આપણે અત્યારે કોર્નફ્લોરનો લોટ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. કટલેસનો મસાલો બનાવતો એને થોડીવાર માટે ઠંડો થવા દીધો હતો અને હવે આની અંદર કોર્નફ્લોર એડ કરીને કટલેસ બનાવશું. હવે કટલેસને આપણે શેકી લેશું. કટલેસને જો તમારે ના શેકવી હોય તો તમે કોર્નફ્લોરનો લોટ ના એડ કરો તો એમને પણ ચાલે, એમને પણ બનાવી શકો છો. આને આપણે સરસ રીતે બંને સાઈડ શેકી લેશું. સરસ રીતે બંને સાઈડ શેકી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને અને એક પ્લેટની અંદર કાઢી લેશું. હવે એ જ તવી ઉપર થોડુંક એવું તેલ લગાવેલું જ છે અને ઉપરથી આપણે જે રોટલી બનાવી તે એ નાખશું અને સરસ રીતે શેકી લેશું બંને સાઈડ. 1 થી 2 ટીપા લઈને તેલ લીધેલું છે અને એ રીતે આપણે શેકી લેશું. રોટલી હવે આપણી શેકાઈ જવા આવી છે. હવે આપણે રોટલી શેકાઈ ગયેલી છે એની ઉપર જે ગ્રીન ચટણી બનાવી તે એ લગાવશું. એની ઉપર ઝીણી સમારેલી ડુંગળી લગાવશું અને ડુંગળી મૂક્યા બાદ હવે આપણે જે કટલેસને શેકી હતી એ મૂકશું અને એની ઉપર આપણે માયોનીઝ લગાવશું. જો તમારે માયોનીઝને ગ્રીન ચટણી અંદર એડ કરીને મિક્સ કરીને લગાવવું હોય તો પણ લગાવી શકો છો. માયોનીઝ અને ટમેટા સોસને બંનેને મિક્સ પણ કરી શકો છો. આ પણ હું અલગ અલગ બંને લગાવું છું. તમે બંને જોડે પણ લગાવી શકો છો. હવે ઉપરથી આપણે ચીઝ પૂરેલું હતું સરસ રીતે લગાવી ગયું છે. હવે ઉપરથી જે આપણે સેલડ બનાવ્યું હતું એ લગાવીશું. ઉપરથી ચાટ મસાલો એડ કરશું અને આનો આપણે રોલ વાળી લેશું એકદમ ટાઈટ કે જેથી કરીને ખુલ્લી ન જાય એ રીતે. આવી જ રીતે આપણે બંને રોટલીનું બનાવશું. હવે આને એક ટીશ્યુ પેપર અથવા તો જે બટર પેપર હોય એની અંદર રોલ કરી લઈશું. અત્યારે હું ટીશ્યુ પેપરમાં રોલ કરું છું. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે એમાં પણ રોલ કરી શકો છો કે જેથી કરીને ખુલ્લી ના જાય એટલા માટે. આપણી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરશું. ફ્રેન્કીને આપણે અત્યારે ટમેટો સોસ સાથે સર્વ કરેલી છે. તમે માયોનીઝ પણ લઈ શકો છો. તો રેડી છે આપણી વેજ ફ્રેન્કી, જે લારી જેવી એકદમ હોય છે. તો રેડી છે આપણી વેજ ફ્રેન્કી. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.